भूज तालुका के खावड़ा विस्तार में खनिज चोरी पकड़ने गई वैसी खावड़ा पुलिस पर 150 जितनी लोग टोली ने पुलिस पर हमला करते हुए 4 पुलिस कर्मचारी घायल हुए थे। कच्छ जिला में बड़े पैमाने पर खनिज मौजूद है और बार बार यही खनिज चोरी की वारदातें भी प्रकाश में आती है, जिस अंतर्गत कल रात नदी से रेत चोरी की मिली खबर के आधार पर खावड़ा पुलिस और उसकी टीम द्वारा खनिज चोरी को पकड़ने गई थी, जहां खावड़ा पीएसआई और उनकी टीम पर स्थानीय 150 से भी अधिक लोग टोली ने पुलिस पर हमला किया था। जो ये पुलिस पर किए गए हमले में पीएसआई सहित 4 पुलिस कर्मचारी गंभीर रूप से घायल हुए थे। पुलिस कर्मचारी पर किए गए हमले की घटना अंतर्गत 35 जितने लोगों के खिलाफ शिकायत दर्ज की गई है, जबकि बाकी 150 से भी अधिक लोगों के खिलाफ गंभीर गुनाह दर्ज किया गया है, जिस अंतर्गत आज रेंज आईजी सुभाष त्रिवेदी घायल पुलिस कर्मचारियों की मुलाकात लेने आ पहुंचे थे। तो वहीं ये गंभीर पुलिस पर हमले करने की घटना में पुलिस ने 8 जितने हमलावरों को पकड़ने का पता चला है, जबकि बाकी हमलावर को पकड़ने के लिए पुलिस ने सघन कॉम्बिंग सहित की तहकीकात का दौर जारी किया है। खनिज चोरी एक गंभीर बाबत छे। देश की संपत्ति એ અસામાજિક તત્વોના હાથમાં ન જાય ગેરકાયદેસર રીતે, અને અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઈસમો શક્તિશાળી બની અને દેશ વિરોધી પ્રવૃત્તિ ના કરે એવી એક ડ્રાઈવ નિરંતર ચાલુ રાખવામાં આવી રહી છે। એસપી કચ્છ श्री सौरभ तोलंबिया की सूचना थी अलग अलग विस्तारों में आवा असामाजिक प्रवृत्ति करना श्रमों पर एक झूंबेश, खनिज चोरी, गौ हत्या, हथियारों, विपन्न, नार्कोटिक्स आ बदी प्रवृत्ति पर सतत वॉच राखी अने एवा तत्वों ने નિશ્ચિત કરવાનું કામ ચાલી રહ્યું છે। ઘણા સમયથી આ તત્વો દ્વારા પ્રવૃત્તિ ચાલતી હોય ત્યારે અચાનક પોલીસનો વિરોધ થતા પોલીસનો સામનો કરી અને એમણે એમના પગ ઉપર કુવાડો માર્યો છે। ખાવડાના પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જાડેજા અને એમની ટીમ આપણી નદીની રેતીની ચોરી કરતા ઈસમોને પકડવા ગયેલા ત્યારે એમના ઉપર હુમલો 201 માણસોના ટોળાએ ભેગા થઈને કર્યો, કે જેમનું કાવતરું એ હતું કે પોલીસ પર આ પ્રકારે હુમલો કરી અને પોલીસને આ કામ કરતી અટકાવવી, પરંતુ પોલીસ આવા પ્રકારના હુમલાથી વધુ શક્તિથી ત્રાટકશે અને આ તત્વોને જહેર કરવામાં આવશે। કચ્છની જનતાને અમારી ખાતરી છે કે કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ, સમાજ વિરોધની પ્રવૃત્તિ કોઈ પણ સંજોગોમાં સાખી લેવામાં આવશે નહીં। અમારા બહાદુર પીએસઆઈ અને અધિકારી મિત્રો મહિપતસિંહ અને બધા એ સલામત છે। નસીબ જોગે એમને કોઈ ગંભીર ઈજા નથી અને એ તમામની બહાદુરી માટે તમામને 3,000 રૂપિયાનું ઇનામ હું જાહેર કરું છું। કાલે રાત્રે આખી રાત એસપી કચ્છની સુપરવિઝનમાં કોમ્બિંગ ગોઠવવામાં આવ્યું, અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે આ લોકોને પકડવા માટે ક્યાં ક્યાં હોઈ શકે, રણ વિસ્તારમાં અને પાછળના વિસ્તારમાં ડોગ સ્કોડ વગેરેની મદદ લઈને એમને શોધવા માટે કાર્યવાહી કરવામાં આવેલી છે। કોમ્બિંગ વગેરે ચાલુ છે, નાકાબંધી કરવામાં આવેલી જેથી કરીને રોડ ઉપર જઈ ના શકે, પણ રોડ ઉપરથી ક્યાંય ગયા નથી એટલે એ વિસ્તારમાં જંગલોમાં હશે, એટલે અત્યારે અમારી સુપરવિઝનમાં આ લોકોને પકડવાની કાર્યવાહી કરવાના છીએ, જેમાં સમગ્ર પોલીસ તંત્ર આ તત્વોને એક જવાબ આપવા માટે તૈયાર છે।